જય સ્વામિનારાયણ ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં। આજે આપણે બનાવીશું લારી પર મળે તેવી ટેસ્ટફુલ પાવભાજી। આ પાવભાજી આપણે ઘરે બનાવીએ તો એક કોમેન્ટ તો જરૂર આવે કે બહારની લારી પર મળે તેવી પાવભાજીનો કલર અને ટેસ્ટ નથી આવ્યો, તો એ કોમેન્ટને આજે આપણે ખોટી પાડીશું। આ પાવભાજીમાં આપણે બહારનો કોઈ પણ જાતનો કલર ઉપયોગ નહીં કરીએ અને એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ સાથે આ પાવભાજી બિલકુલ લારીને પાવભાજીને ભૂલાવી દે તેવી બનીને તૈયાર થશે। રોજ આવી નવી રેસિપીઝ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બાજુમાં રહેલા બેલ આઇકોન પર પ્રેસ કરવાનું ના ભૂલશો, જેથી દરેક નવા વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે। પાવભાજી બનાવવાની શરૂઆત આપણે વેજીટેબલને બાફીને કરીશું। તો મેં અહીંયા એક વાટકી ભરી અને ફ્લાવર લીધા છે તે એડ કરીશું। સાથે જ મેં અડધી વાટકી ભરી અને ગાજર લીધા છે તે એડ કરીશું। હવે ગાજર એડ થયા બાદ તેમાં આપણે દૂધી એડ કરીશું। દૂધી નાખવી બિલકુલ ઓપ્શનલ છે, દૂધીથી ટેસ્ટ સારો એવો આવે છે, તો મેં અડધી વાટકી લીધા છે। અને હવે મેં અડધી વાટકી ભરી અને બીટના નાના ટુકડા કરીને લીધા છે। બીટ નાખવાથી ઓરિજિનલ લાલ કલર આવે છે અને લારીવાળાની જેમ આર્ટિફિશિયલ કલર નાખવાની જરૂર નથી પડતી, તો મેં બીટ એડ કર્યા છે। હવે મેં 2 નંગ બટેટાને આ રીતે ઝીણા કાપી પાણીમાં ધોઈ અને લીધા છે તે એડ કરીશું। બટેટા એડ થયા બાદ હવે અડધી વાટકી વટાણા એડ કરીશું। જો તમારે વટાણાને સાથે જ બોઇલ કરવામાં એડ ન કરવા હોય તો અલગથી તમે બાફી શકો છો, તો મેં અહીંયા ફ્રોઝન વટાણા લીધા છે, તમે ફ્રેશ વટાણા પણ લઈ શકો છો, તે એડ કરીશું। અને હવે આપણે તેમાં અડધી ચમચી ભરી અને પાવભાજી મસાલો એડ કરીશું। પાવભાજી મસાલો એડ કરવાથી ને વેજીટેબલમાં અંદર સુધી મસાલાનો ટેસ્ટ એકદમ સરસ બેસી જાય છે અને ટેસ્ટ ખૂબ સરસ આવે છે। તો હવે તે એડ કર્યા બાદ તેમાં 1 થી 1.5 ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરીશું। પાણી એડ ઓછું કરીશું, જો વધારે પાણી એડ કરીશું તો વેજીટેબલ ખુદ પાણી છોડે છે, તો પાણી વધી જશે અને પાવભાજી સરખી નહીં બને, એટલે આપણે બને ત્યાં સુધી પાણીની ક્વોન્ટિટી ઓછી લઈશું। તો મેં અહીંયા ઢાંકણ ઢાંકી અને 4 વિસલ કરી વેજીટેબલને આપણે બોઇલ કરી લઈશું। વેજીટેબલ જ્યાં સુધી બોઇલ્ડ થાય છે ત્યાં સુધીમાં આપણે વઘારની તૈયારી કરી લઈએ। તો મેં અહીંયા મોટા કડાઈમાં 2 ક્યુબ્સ બટરના લીધા છે તે એડ કરીશું। પાવભાજીમાં જો બટર ના હોય તો પાવભાજી ખાવાની મજા જ ન આવે, તો હવે બટર બળી ન જાય તેના માટે આપણે 4 થી 5 ચમચી જેટલું તેલ એડ કરીશું। તો હવે આપણે બટર અને તેલ એકદમ સરસ ગરમ થાય પછી તેમાં અડધી ચમચી જીરું એડ કરી અને જીરું જ્યાં સુધી ફૂટે એટલું આપણે જીરાને સાતળી લઈશું। તો હવે જીરું આપણું ફૂટીને સરસ થઈ ગયું છે, તો હવે તેમાં આપણે અડધી વાટકી ઝીણા કાપીને કેપ્સિકમ લેવાના છે તે એડ કરીશું। 1 થી 1.5 મિનિટ જેવું થાય એટલે કેપ્સિકમ એકદમ સરસ સતળાઈ ગયા છે। અને હવે તેમાં આપણે ટમેટા એડ કરીશું। જો તમે ડુંગળી લસણ ખાતા હોય તો પહેલાં તમારે ડુંગળીને સાતળી લેવી અને પછી ટમેટા એડ કરવા। તો હવે ટમેટા પણ સરસ મિક્સ થઈ ગયા છે, તો તેમાં આપણે મસાલા કરી લઈએ। તો મસાલામાં મેં 1 ચમચી મીઠું અને અડધી ચમચી હળદર એડ કરી છે। મીઠું નાખવાથી ને ટમેટા જલ્દીથી સોફ્ટ થઈ જાય છે અને એકદમ સરસ ગ્રેવી બની જાય છે। તો હવે તમે જોઈ શકો છો 1.5 મિનિટ જેવું થઈ ગયું છે અને મસાલામાંથી ને તેલ પણ સરસ છૂટું પડી ગયું છે। તો હવે બાકીના મસાલા કરી લઈએ। તો મેં અહીંયા 1 ચમચી લાલ કાશ્મીરી મરચું લીધું છે અને સાથે જ મેં 1 ચમચી ભરી અને પાવભાજી મસાલો લીધો છે। જો તમારા ઘરમાં વધારે તીખું ખવાતું હોય તો તમે લાલ ચટણી એ રીતે એડજસ્ટ કરી લેવી। તો અહીંયા આપણો મસાલો તૈયાર થઈ ગયો છે। તો હવે સાથે જ આપણે કુકરને ખોલી લઈએ। તો 4 વિસલ થઈ અને વેજીટેબલ પણ સરસ બફાઈ ગયા છે, પણ વેજીટેબલમાં થોડું પાણી છે, તે પાણીને આપણે ફેંકવાનું નથી, તેને આપણે રાખવાનું છે। તો હવે વેજીટેબલને આપણે મસાલા સાથે મિક્સ કરી લઈશું। આ રીતે મેં બધા જ વેજીટેબલ નાખી અને મસાલા સાથે મિક્સ કરી લેવાની। ગેસની ફ્લેમ એકદમ લો જ રાખવાની, જો ફાસ્ટ હશે તો મસાલો બળી જશે। તો હવે વેજીટેબલ સાથે આપણે બધા જ મસાલાને મિક્સ કરી લઈશું। વેજીટેબલ ચડી તો ગયા છે પણ હજી એકદમ મેશ નથી થયા, તો આ રીતે આપણે મેશરની મદદથી ને દબાવતા જઈ અને એકદમ સરસ મેશ કરી લેવાનું છે। તમે જોતા હશો કે લારીવાળા આ રીતે મસાલો નાખતા જાય અને મેશરની મદદથી ને મેશ કરતા જ
હોય છે. તો આ રીતે આપણે બધા જ મસાલાને મેશ કરી અને તૈયાર કરી લઈશું. જ્યાં આપણે વેજીટેબલનું પાણી વધ્યું છે તેને આપણે ફેંકી નથી દેવાનું, તે એડ કરીશું. તેમાં પણ એકદમ સરસ લાલ કલર આવી ગયો છે. તો તે એડ કરી અને જો જરૂર પડે તો અડધો ગ્લાસ જેટલું પાણી વધારે એડ કરશું. મારે અહીંયા હજી ભાજી થીક હતી એટલે અડધા ગ્લાસ પાણીની જરૂર પડી છે, તે એડ કરીશું. અને સાથે 1 ચમચી પાઉંભાજી મસાલો એડ કરીશું. પાઉંભાજી મસાલો એડ કરી અને પછી આ રીતે મેશરના મદદથી આપણે એકદમ સરસ મેશ કરી લઈશું. તમે જોતા હશો કે લારીવાળા મસાલો નાખતા જાય અને આ રીતે મેશ કરતા હોય છે, તેનાથી પાઉંભાજીમાં વેજીટેબલમાં એકદમ સરસ ટેસ્ટ બેસી જાય છે. હવે 5 મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને આપણે ઉકળવા દેવાની છે. તો અહીંયા આપણી પાઉંભાજી બની અને તૈયાર છે. તો હવે તેમાં અડધું લીંબુનો રસ એડ કરી અને મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણી પાઉંભાજી એકદમ સરસ લારીવાળા જેવી લાલ, ચટાકેદાર અને ટેસ્ટફુલ બનીને તૈયાર છે. તો હવે તેના માટે આપણે ઢાંકણ ઢાંકીને રાખી દઈશું અને હવે આપણે પાઉંની શેકવાની તૈયારી કરીએ. તો મેં અહીંયા ગેસ પર પહેલાં જ તવો ગરમ કરવા રાખી દીધો હતો. તેમાં બટર અને તેલ એડ કરી સાથે અડધી ચમચી લીલા ધાણા એડ કર્યા છે. અને આ રીતે મેં પાવને વચ્ચેથી કટ કરી અને મસાલા સાથે આ રીતે લોઢી પર શેકી લેવાના છે. જો તમે આ જગ્યાએ લસણવાળી ચટણી ખાતા હોય તો તમે તે પણ એડ કરી અને મસાલા પાઉં બનાવી શકો છો. મેં એડ નથી કરી. તો આ રીતે અંદર અને બહાર બંને સાઈડ આપણે બ્રેડને શેકી લેવાની છે. તો અહીંયા આપણી બ્રેડ આ રીતે એકદમ સરસ શેકાઈને મસાલાવાળી તૈયાર છે. તો અહીંયા આપણી મસાલા પાઉં બનીને તૈયાર છે. તો મેં સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો અહીંયા આપણી સર્વિંગ પ્લેટ તૈયાર છે. તો મેં અહીંયા પાપડ અને ટમેટાના સલાડ સાથે પાઉંભાજીને સર્વ કરી છે. જો તમે આ રીતે એકવાર ઘરમાં પાઉંભાજી બનાવશો તો લારીની પાઉંભાજી ખાવાનું તો ભૂલી જ જશો. તો આ રેસિપી તમને કેવી લાગી તે કોમેન્ટમાં ફીડબેક જરૂરથી જણાવજો.